વિરામ બાદ આગળ વાત કરીએ પાટણની. પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે હજ પર જનાર હજ યાત્રિકોનું રસીકરણ. હજની પવિત્ર યાત્રાએ જનાર પાટણ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મેનિકો અને ઓરલ પોલિયોની રસી આપવાનો કાર્યક્રમ આજરોજ પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો હતો. આશરે 400 કરતાં પણ વધુ હજ યાત્રિકોને આ રસી આપવામાં આવી હતી. આગામી 20 જુલાઈના રોજ મક્કા મદીના ખાતે હજ યાત્રા શરૂ થનાર છે, જેને લઈને સિવિલ હોસ્પિટલ અને હાજી ખિદમત કમિટીનું સંયુક્ત ઉપક્રમે રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિના રામી, ZS TV, પાટણ. સિવિલ હોસ્પિટલ પાટણ ખાતે પાટણ જિલ્લાના જે મુસ્લિમ ભાઈ બહેનો હજ કરવા જવાના છે એમને માટે રસીકરણ કાર્યક્રમનું આયોજન કર્યું છે, અને એમાં અત્રેથી મેનિંગોકોકલ અને ઓરલ પોલિયોની રસીના લગભગ 400 વ્યક્તિને ડોઝ અપાય એવું અમારું આયોજન છે. વર્ષ 2019માં ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી જનાર હજ યાત્રીઓને પાટણ જિલ્લાના હજ યાત્રીઓને આજે મગજ મેનિન્જાઇટીસ અને ઓરલ પોલિયોની રસી આપવાનો કાર્યક્રમ હાજી ખિદમત કમિટી અને સિવિલ હોસ્પિટલ પાટણના સહયોગથી આયોજન કરવામાં આવ્યું, જેમાં 400 ઉપરાંત હજયાત્રીઓને આજે રસી આપવામાં આવી. ત્યાં ગયા પછી જે ક્રાઉડ એકત્રિત થાય છે ત્યાં હ્યુમન ઇમ્યુનિટી વધારવા માટેની આ રસી છે.